જામનગરમાં વૃદ્ધનો શંકાસ્પદ મૃતદેહ મળી આવ્યા બાદ મોટો ઘટસ્ફોટ થયો છે। મોટા બહેનને ગળે ટૂંપો આપી મારી નાખ્યા બાદ ભાઈએ પણ ઝેરી દવા પીને હાથની નસો કાપી આપઘાત કરી લીધાની ઘટના સામે આવી છે। મહાનગરપાલિકામાં હાઉસ ટેક્સમાં નોકરી કરતા વૃદ્ધે આપઘાત પહેલા લખેલી સુસાઇડ નોટ સામે આવતા આ સમગ્ર મામલો સામે આવ્યો છે। જામનગર શહેરમાં આવેલા રામેશ્વર નગરમાં રહેતા વૃદ્ધ મહિલા અને તેના વૃદ્ધ ભાઈ રહેતા હતા। અપરિણીત વૃદ્ધ ભાઈ બહેનની 17 કલાકના અંતરમાં લાશો મળી આવતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો હતો। પોલીસને પ્રથમ તો આ બનાવ આપઘાતનો લાગ્યો હતો, પરંતુ ભાઈ પાસેથી મળેલી સુસાઇડ નોટ અને પોસ્ટમોર્ટમ થતા ઘટસ્ફોટ થયો છે। વૃદ્ધ ભાઈએ પ્રથમ તેની બહેનને ગળા ટૂંપો આપીને મારી નાખી હતી। બાદમાં પોતે પણ તળાવની પાળ નજીક આવેલ જૂની આરટીઓ નજીક ઝેરી દવા પી બંને હાથોની નસો કાપી આપઘાત કરી લીધો હતો। આ ઘટનાને પગલે એએસપી નિતેશ પાંડે સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો। પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ કરતા સુસાઇડ નોટ પોલીસને હાથ લાગતા ઘટસ્ફોટ થયો હતો। જામનગર શહેરના રામેશ્વર નગરમાં હર્ષિતાબેન છગનલાલ જેઠવા ઉંમર વર્ષ 67 નામના વૃદ્ધા જે સિક્યુરિટીમાં પણ નોકરી કરતા હતા, તેની લાશ મંગળવારે રાત્રે 8:15 વાગ્યે તેના રહેણાંક મકાનમાંથી મળી આવી હતી। પોલીસે તેના મૃતદેહનો કબજો સંભાળી અકસ્માતે મૃત્યુ નોંધ કરીને તે મરણ જનારને જન્મથી જ આંચકીની બીમારી હોય જેના કારણે તેનું મોત થયાની શક્યતાથી તપાસ શરૂ કરી હતી। પોલીસ તપાસ શરૂ કરે તે પહેલા જ સવારે હર્ષિતાબેનના 58 વર્ષીય અનિલભાઈ છગનભાઈ જેઠવા કે જે મહાનગરપાલિકામાં હાઉસ ટેક્સ વિભાગમાં નોકરી કરે છે, તેનો મૃતદેહ જૂની આરટીઓ પાસેના તળાવ નજીકથી મળી આવ્યો હતો। 17 કલાકના અંતરે વૃદ્ધ ભાઈ બહેનના મૃતદેહો મળતા જામનગરમાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો હતો। આ દરમિયાન પોલીસે બંનેનું પોસ્ટમોર્ટમ કરાવતા વધુ ચોંકાવનારી વિગતો સામે આવી હતી, જેમાં અનિલભાઈએ તેની વૃદ્ધ બહેનનું ગળું દાબીને હત્યા કરી હોવાનું ખુલ્યું હતું। ત્યારબાદ અનિલને લાગી આવતા તેણે ઝેરી દવા પી લીધી હતી, પરંતુ તેનાથી તે મરશે નહીં તેવું લાગતા તેણે બંને હાથોની નસો કાપીને આપઘાત કરી લીધો હતો। આખો ઘટનાક્રમ બહાર આવતા પોલીસ પણ ચોંકી ઉઠી છે। વૃદ્ધ ભાઈ બહેનનું આવા સંજોગોમાં મૃત્યુનું કારણ પ્રાથમિક રીતે તો માનસિક બીમારી જ માનવામાં આવી રહ્યું છે। પોલીસે મૃતક અનિલની લખેલી મનાતી સુસાઇડ નોટ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે। હર્ષલ ખંદેડિયાનો રિપોર્ટ, SI ન્યૂઝ જામનગર।